તો હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો ફ્રેન્ડ, આજનો વિડીયો છે કે તમે તમારા ફોટાનું બેકગ્રાઉન્ડ કઈ રીતે ચેન્જ કરી શકો છો અને તમારો ફોટો છે તેને પીએનજીમાં કન્વર્ટ કઈ રીતે કરી શકો, એ પણ ઓટોમેટિક. તો સિમ્પલી ફ્રેન્ડ, વિડીયો બહુ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, તો તમે અમારા વિડીયોના એન્ડ સુધી બન્યા રહો. અને જો ફ્રેન્ડ તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ગાઈસ, ફટાફટથી સ્ટાર્ટ કરી લઈએ આજના કમાલના વિડીયાને. તો સૌપ્રથમ તો ફ્રેન્ડ તમારે જવાનું છે તમારા પ્લે સ્ટોરમાં. ઓકે ફ્રેન્ડ, પ્લે સ્ટોરમાં આવ્યા બાદ શું કરવાનું છે, અહીંયા જવાનું છે તમારે સર્ચ બારમાં અહીંયા સર્ચ કરવાનું છે ફોટો રૂમ. અહીંયા કંઈક ફોટો રૂમ કરીને અહીંયા તમારે સર્ચ કરી દેવાનું છે. ત્યારબાદ કંઈક આ ટાઈપનું એપ્લિકેશન તમારી સામે આવી જશે. તો સિમ્પલી ફ્રેન્ડ, આ એપ્લિકેશન તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. ફ્રેન્ડ, અહીંયા મેં પહેલેથી જે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરેલું છે તો હું અહીંયા ડાયરેક્ટ ઓપન કરી લઈશ. તો સિમ્પલી અહીંથી હું ઓપન કરું છું. તો કે એપ્લિકેશન ઓપન થયા બાદ સિમ્પલી કંઈક આ ટાઈપનો ઇન્ટરફેસ આવી જશે. તો અહીંયા શું કરવાનું છે ફ્રેન્ડ, તમારે અહીંયા તમને મળી જાય અહીંયા પ્લસવાળો આઇકન તમે જોઈ શકો, સ્ટાર્ટ ફ્રોમ ફોટો લખેલું છે, ત્યાં કરવાનું છે ક્લિક કંઈક આ ટાઈપે. અને ત્યારબાદ સિમ્પલી તમારા ગેલેરીમાંથી તમારા ફોટાને અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયાથી હું સિલેક્ટ કરેલો છું મારા ફોટાને કંઈક આ ટાઈપે. તો તમે જોઈ શકો છો કે અહીંયા ઓટોમેટિક ફોટાનું સ્કેન થશે, ત્યારબાદ એ ફોટો ઓટોમેટિક કટઆઉટ થઈ જશે. તો સિમ્પલી પર તમે જોઈ શકો અહીંયા તમારો ફોટો થઈ ગયો છે કટઆઉટ, અને બેકગ્રાઉન્ડ ચેન્જ પણ આસાનીથી કરી શકો છો. તો સિમ્પલી તમે જોઈ શકો છો ઉપર તમને 3 ચોકઠા આપેલા છે. તમારા ફર્સ્ટ છે તેમાં વ્હાઇટ બેકગ્રાઉન્ડ થશે, તો સેકન્ડ છે તેમાં બ્લેક બેકગ્રાઉન્ડ આવશે, અને ત્રીજો છે જે તમે પીએનજીમાં સેવ કરી શકો ફોટાને. તો સિમ્પલી આપણે 3rd નંબરવાળામાં ક્લિક કરી દઈએ. તો અહીંયા સિમ્પલી તમે તમારા ફોટાને પીએનજીમાં સેવ કરવા માંગતા હોય તો ઉપર તમે જો એરો દેખાય છે ત્યાંથી સેવ કરી શકો છો. અને જો તમે અહીંયા બેકગ્રાઉન્ડ ચેન્જ કરવા માંગતા હોય તો સિમ્પલી તમને નીચે બેકગ્રાઉન્ડનો ઓપ્શન મળી જશે. તમે જોઈ શકો છો અહીં નીચે છે, ત્યાં કરવાનું છે ક્લિક આ ટાઈપે. ઓકે ફ્રેન્ડ, ત્યારબાદ અહીંયા જવાનું છે રિપ્લેસના ઓપ્શન પર. આ રહ્યું રિપ્લેસનો ઓપ્શન, ત્યાં કરવાનું છે ક્લિક. ત્યારબાદ તમારી સામે કંઈક આ ટાઈપનો ઇન્ટરફેસ આવી જશે. અહીં તમને વ્હાઇટ, વુડ, બ્લેક, નેચર જેવા તમને બેકગ્રાઉન્ડ આ એપ્લિકેશનના જ મળી જશે. અને જો તમે તમારી ગેલેરીના બેકગ્રાઉન્ડ યુઝ કરવા માગતા હોય તો સિમ્પલી અહીં જવાનું છે માય ફોટોમાં. તમે જોઈ શકો છો માય ફોટોમાં કરવાનું છે ક્લિક. ત્યારબાદ અહીં સિમ્પલી ગેલેરીમાંથી તમે તમારું બેકગ્રાઉન્ડ યુઝ કરી શકો છો. તો સિમ્પલી અત્યારે આ બેકગ્રાઉન્ડ લઈ લઉં છું કંઈક આ ટાઈપે. તો સિમ્પલી તમે જોઈ શકો છો ફોટાનું બેકગ્રાઉન્ડ ચેન્જ થઈ ગયું, અને મોડલના ફોટાને તમે એડજસ્ટ પણ કરી શકો છો, ઉપર કરી શકો છો, નીચે કરી શકો છો કંઈક આ ટાઈપે. ઓકે ફ્રેન્ડ, તો ફ્રેન્ડ કંઈક આ રીતે તમે તમારું બેકગ્રાઉન્ડ ચેન્જ કરી શકો છો. તો સિમ્પલી આ બેકગ્રાઉન્ડ ચેન્જ થયેલો ફોટાને સેવ કરવા માટે અહીંયા પણ ઉપર એરોમાં જવાનું છે, ઉપરવાળો એરો દેખાય ત્યાં કરવાનું છે ક્લિક. ત્યારબાદ કરી દેવું છે અને સેવ ટુ ગેલેરી. તો આ ફોટો તમારી ગેલેરીમાં સેવ થઈ જશે. તો ફ્રેન્ડ, અહીંયા થઈ છે આપણો વિડીયો કમ્પ્લીટ. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ આપણે આગલા વિડીયોમાં.